વાડો. એણે વર્ષોથી વાડામાં જીવવાની મને ફરજ પાડી છે. મેં કદી એનો વિરોધ નહોતો કર્યો. આજે સમયના શિલાલેખ પર મારી ઉચ્છૃંખલ અભિવ્યક્તિઓ આલેખાતી જોઈને એ કહે છે, તારી કવિતા એક વાડો છે. હું અપલક નજરે એના ચહેરા પર વિસ્તરેલા થોરના ઝુંડ નિહાળું છું. થાય છે કમસે કમ હું રણ હોત તો એનો ઉચ્છ્વાસ મને આટલો દજાડી ન શકત, ને વાંજણીના મૃગજળ મારી કૂખમાં ઉગારી શકત. અથવા તો ઝેરી દુર્ગંધયુક્ત દૂધ હોત, એની નશોમાં બેરોક ટોક વહી શકત અનંતકાળ લગી, ને બધાનું લોહી લાલ હોવાના ક્ષણભંગુર પુરાવા ઉભા કરવાની માથાકૂટમાંથી બચી શકત. પણ હું બન્યો માણસ. ઉન્નત મસ્તક, આકાશ અને પૃથ્વી વચ્ચે ફેલાયેલા શૂન્ય અવકાશને ચીરતો અવાજ, જેના રુદનથી ભય પામ્યો ને હાસ્યથી ક્ષોભ. વાડાબંધી સામેની મારી લડતને એ પડકાર સમજ્યો પોતાના અસ્તિત્વ સામેનો, ને ફરી મને વાડામાં પૂર્યો. તોરના ઝુંડ સાફ કરવા ઉઠેલા મારા હાથને હવે હું કેમ કરીને કહું, માણસને ખાતર તું જરા થોભ.